Standard 10th, English, UNIT.6, on page number 67. Friends, we have seen that how Helen started learning to speak. Now let us see second paragraph. When I studied seriously, it seemed more like play than work. હવે એણે સિરિયસલી ભણવાનું શરૂ કરી દીધું. તે એના માટે એક કામ ન હતું પણ એક રમત જેવું લાગતું એને. Whenever anything delighted or interested me, Miss Sullivan would talk about that as if she were a little girl herself. Friends, દિવ્યાંગ લોકો કે જેને આપણે ડિસેબલ્ડ કહેવાય, ખરેખર ડિસેબલ્ડ નહીં પરંતુ they are differently abled. તેમને ઈશ્વરે જુદી રીતે કામ કરવા માટે સમર્થ બનાવ્યા છે. તો આવા બાળકોને શીખવવું ખૂબ જ ધીરજ, પ્રેમ અને મહેનત માંગી લે છે, કારણ કે તેઓ ખૂબ જ સંવેદનશીલ હોય છે. જ્યારે પણ હેલનને કોઈક વસ્તુ એને આનંદ આપતી કે એને કોઈક વસ્તુમાં ઇન્ટરેસ્ટ પડતો, તો એની મિસ સુલીવાન એટલી ધીરજથી, એટલી પ્રેમથી સમજાવતા કે જાણે એ પોતે પણ એક નાની બાળકી, એ હેલન જેવા જ બની જઈને એને સમજાવતા. આ જ વસ્તુને કારણે બાળક ખૂબ જ સરળતાથી શીખતું અને રસથી શીખે. She taught subject like science by making it so interesting that I remembered everything. Now લેંગ્વેજ વસ્તુ જુદી છે, લેંગ્વેજ હોય કે સ્ટોરી કરીએ આપણે, પણ સાયન્સ જેવા વિષય પણ મિસ સુલીવાન એટલા ઇન્ટરેસ્ટિંગલી એમને શીખવતા કે એમને બધું જ યાદ રહી જતું. અને સૌથી મોટી વાત છે કન્સન્ટ્રેશન અને શીખવાની ધગસ. એટલે અને બીજો છે મિસ સુલીવાનના પ્રયત્નો, એની જે સમજાવવાની રીત, આના કારણે ખૂબ જ સરળતાથી શીખતા અને એમને બધું યાદ રહી જતું. Finally, my teacher began teaching me to read. હવે હમણાં આ બધું જ હતું એ બધું ઓરલી શીખવામાં આવતું એને, ટચ એન્ડ ફીલ થેરપી વડે. હવે એને વાંચતા શીખવવા માંડ્યું. I first read raised letters. Raised letters એટલે દાખલા તરીકે એ જે લખ્યો હોય આખો ઉપસાવેલો હોય. કેટ લખ્યું હોય તો CAT, કેટ, એ આખો સી ઉપસાવેલો હોય. એટલે પહેલા એને આપણા ઇંગ્લિશ આલ્ફાબેટ પણ એને ફીલ કરીને યાદ રાખ્યા છે. બ્રેઇલ લિપિના તો ખરા જ, પણ પહેલા એની મેડમ એને રેઇઝડ લેટર શીખવે છે. એન્ડ લેટર ઓન રેડ વિથ બ્રેઇલ. અને ત્યારબાદ એને આ બ્રેઇલ લિપિ જે છે, બ્રેઇલ લેંગ્વેજ પછીથી શીખી. પહેલા એને આપણા જેવી નોર્મલ લેંગ્વેજ પણ એના લેટર ઉપસાવેલા હોય, જેથી એ શી કેન ફીલ કરીને પછી. મિત્રો કેટલું યાદ રાખવાનું ડિફિકલ્ટ છે કે રેઇઝ લેટરમાં એ આવો હોય અને બ્રેઇલ લિપિમાં એ એટલે 1 ડોટ હોય. એટલે પણ શીખવાની ધગશ હોય તો બધું જ શીખી શકાય. સો શી લર્ન્ટ ઇન બોથ વે, કે ઓર્ડિનરી પણ શીખ્યું, રેઇઝ લેટર પણ અને બ્રેઇલ પણ. I learned to write with both ordinary as well as braille typewriter. And now she also started learning writing. હવે રાઇટિંગ પણ શીખવા માંડ્યું. With both ordinary એટલે સામાન્ય ટાઈપરાઇટર, કે જે આપણે જે લેંગ્વેજ લખીએ છીએ પણ એના પર શું હોય, લેટર્સ ઉપસાવેલા હોય, મેમ સમજાવે તેમ. એટલે એ લોકો ફીલ કરીને કેટ લખવું તો સી, પછી મોઢે યાદ રહી જાય કે કઈ કીમાં ક્યાં કયો લેટર છે. તો એ ઓર્ડિનરી એઝ વેલ એઝ બ્રેઇલ ટાઈપરાઇટર. હવે બ્રેઇલ લિપિમાં બી ટાઈપરાઇટર છે કે જેનામાં અક્ષરોની સાથે સાથે આ ડોટ ઉપસાવેલા હોય, જેથી બાળકો એનાથી લખી શકે. નાવ ધેર આર કોમ્પ્યુટર્સ. હવે તો કોમ્પ્યુટર છે અને પ્રિન્ટર્સ પણ એવા છે કે તમે લખો તો એ બ્રેઇલ લિપિમાં પ્રિન્ટ આઉટ નીકળે. સો ફ્રેન્ડ્સ, હિયર there is a use of as well as નો અર્થ થાય તેમજ. દાખલા તરીકે આ જ વાક્ય આપણે એમ પણ કહી શકીએ કે આઈ લર્ન ટુ રાઇટ વિથ બોથ ઓર્ડિનરી એન્ડ બ્રેઇલ ટાઈપરાઇટર. અહીંયા એન્ડ નો પ્રયોગ થાય તો આપણે એટલું સિમ્પલ કે સાદા અને બ્રેઇલ ટાઈપરાઇટર થી શીખવા માંડ્યું. તો પણ જ્યારે થોડોક ભાર આપવો હોય કે મેં સાદા
તેમજ બ્રેઇલ ટાઈપરાઇટરથી શીખવા માંડ્યું. તો એમાં થોડોક ભાર આપવામાં આવે છે કે આ વસ્તુ થોડી અનકોમન છે, કે એટલે ત્યારે આવું હોય ત્યારે એઝ વેલ એઝ. અને બીજો આ જ રીતે એક બીજો પ્રયોગ કરે છે, નોટ ઓનલી બટ ઓલ્સો. તેમાં દાખલા તરીકે એમ પણ આવે કે આઈ લર્ન ટુ રાઇટ નોટ ઓનલી with ordinary but also with braille typewriter. તો ત્યારે એમ થાય કે ઓર્ડિનરી જ નહીં પણ બ્રેઇલ ટાઈપરાઇટર થી પણ લખવાનું શીખવા માંડ્યું. એટલે છે એક જ, પણ વાક્યમાં જ્યારે એન્ડ વપરાય ત્યારે એનો જુદો અર્થ નીકળે છે. એઝ વેલ એઝ એટલે થોડોક એના પર ભાર આપવામાં આવે છે. અને નોટ ઓનલી બટ ઓલ્સો ત્યારે બંને વસ્તુ અનકોમન છે, કે એક બાળક જે બ્લાઇન્ડ છે, મૂંગું છે, બહેરું છે, તેણે એક સાદું જ ટાઈપરાઇટર નહીં પણ બ્રેઇલના ટાઈપરાઇટર પણ શીખવા માંડ્યું. તો આ રીતે આનો ઉપયોગ થાય એઝ વેલ એઝ. ઓર્ડિનરી તેમજ બ્રેઇલ ટાઈપરાઇટર પર લખવાનું શીખ્યું. I was well on my path to becoming a well-educated person. કે બીજા સામાન્ય બાળકોની જેમ એ પણ એક વેલ એજ્યુકેટેડ પર્સન બનવા માટે, સારા શિક્ષિત બનવા માટેના રસ્તા પર એ જઈ રહી હતી. I was provided all the possible opportunities to develop my abilities and I made the maximum use of them. Friends, this is a very good sentence. કે I was provided all the possible opportunities by parents. કે એના માતા પિતાએ એને જેટલું પોસિબલ, એમનાથી જેટલું શક્ય બને એટલી દરેક જાતની ફેસિલિટીઝ, તક એને પ્રોવાઈડ કરી. કે જેટલા કઈ સાધનો જોઈએ, જે કઈ એને શીખવા માટે જે કઈ વસ્તુ જોઈએ, બ્રેઇલ ટાઈપરાઇટર, સિમ્પલ ટાઈપરાઇટર, તો દરેક વસ્તુ એ લોકો એને પ્રોવાઈડ કરી શકે એ બધું જ એને આપ્યું. ટુ ડેવલપ માય એબિલિટીઝ, કે એનામાં જે ક્ષમતા હતી એ ક્ષમતાને ડેવલપ, વિકાસ કરવા માટે એના મમ્મી પપ્પાએ બધા જ પ્રયત્નો કર્યા. એન્ડ આઈ મેડ ધ મેક્સિમમ યુઝ ઓફ ધેમ. અને હેલને પણ એ વસ્તુનો પૂરેપૂરો યુઝ કર્યો, બને એટલો એનાથી. મમ્મી પપ્પાએ લાવીને આપ્યું છે તો શીખો એમ નહીં, એ દરેક વસ્તુનો એણે ખૂબ જ મહેનતપૂર્વક ઉપયોગ કર્યો. I developed great confidence and I even visited the President Cleveland at the White House. When she met the President Cleveland at the White House, અમેરિકાના પ્રેસિડેન્ટને એ જ્યારે મળી ત્યારે એને પોતાની જાતને ખૂબ જ કોન્ફિડન્ટ ફીલ કરતી હતી કે હમણાં સુધી આવું જે બાળક હોય, મૂંગું, બેરું, આંધળું, કે જેને કશી જ ખબર ના હોય, પછી એ જ્યારે બહાર આવતું હોય એટલે લોકોની વચ્ચે થોડો ડર હોય, લોનલી ફીલ કરે, થોડો કોમ્પ્લેક્સ થઈ જાય, ઇન્ફિયરિટી કોમ્પ્લેક્સ. પણ જ્યારે એને શીખવાનું શરૂ કર્યું, જ્યારે એને એક્સપોઝર મળ્યું, એના ટીચરે એને જે વિશ્વાસ મૂક્યો કે તું શીખી શકે છે, બોલી શકે છે, લખવા માંડી, વાંચવા માંડી, એટલે એને શી ફેલ્ટ લાઈક અધર ચિલ્ડ્રન, બીજા બાળકો જેવી જ છે. એટલે એને મારો ગજબનો વિશ્વાસ આવ્યો. અને જે વિશ્વાસ એને ત્યારે પ્રૂવ કર્યો કે જ્યારે એને અમેરિકાના પ્રેસિડેન્ટ મળ્યા. અને આ એના માટે બહુ મોટી ઘટના હતી. In 1890, at the age of about 10, I moved to the Perkins Institute. અને 10 વર્ષના થઈ ત્યારે એ પર્કિન્સ ઇન્સ્ટિટ્યૂટમાં ભણવા ગઈ. Here my teacher Anne Sullivan continued to teach me. અહીંયા એના એન સુલિવાને એની સાથે જ જતા સ્કૂલ, અને એ એને સાથે સાથે ભણાવતા. I could make friends with other blind children here. અને ત્યાં બ્લાઇન્ડ બાળકો હતા, તો એ બ્લાઇન્ડ બાળકો તો સાંભળી શકે, તો હેલન સાંભળી ન હતા શકતા. એટલે જ્યારે એના મેડમ જે કંઈ ભણાવતા એ એના ટીચર એને હેલ્પ કરતા, એન સુલિવાન. My loneliness began to disappear and my progress of learning improved quite well.
હવે માય લોનલીનેસ એટલે એકાલતા, કે હમણાં સુધી એને ફક્ત એના એન સુલીવાન સાથે જ કોન્ટેક્ટ હતો, કે એના પેરેન્ટ સાથે, કે એની બેન, કે એનો ડોગ, આટલી જ વસ્તુ એની આસપાસની દુનિયા આટલી જ હતી. હવે જ્યારે ઇન્સ્ટિટ્યૂટમાં જાય છે ત્યાં એના જેવી ઘણા બધા બાળકો છે, એટલે હવે અને એને મિત્રો બનાવવા માંડી, એટલે એની લોનલીનેસ હવે દૂર થઈ ગઈ. એન્ડ માય પ્રોગ્રેસ ઓફ લર્નિંગ ઇમ્પ્રુવડ ક્વાઇટ વેલ, અને એનો જે શીખવામાં પણ ખૂબ જ સરસ વિકાસ થયો. ક્વાઇટ મીન્સ વેરી મચ, એક્સ્ટ્રીમલી. I learned Latin, German and arithmetic. Now you can imagine, friends, કે આ રીતનું બાળક હોય એ ઇંગ્લિશ તો શીખી જ ગઈ, ઉપરથી લેટિન, જર્મન એન્ડ અરિથમેટિક જેવા વિષયો પણ એ શીખી. In 1896, I moved on to the Cambridge School for Young Ladies in Massachusetts. હવે એ કોલેજમાં જાય છે, ફોર યંગ લેડીઝ, છોકરીઓની કોલેજ જે છે મેસેચ્યુસેટ્સમાં, ત્યાં જાય છે. This was really a great achievement for a lady like me who was blind, deaf and could barely produce sounds for communication. હવે એ નોર્મલ કોલેજમાં જાય છે. આગળ જે ઇન્સ્ટિટ્યૂટ હતું એ બ્લાઇન્ડ છોકરીઓનું હતું, એટલે એના જેવી છોકરી હોય એટલે એને ત્યાં ઘણી ફેસિલિટી મળી રહી, એ લોકોની જરૂરિયાત પૂરી થાય. હવે એ સામાન્ય બાળકો, નોર્મલ બાળકોની કોલેજમાં જાય છે, એટલે એ એના માટે એક ગ્રેટ અચીવમેન્ટ એટલે એક સિદ્ધિ હતી, કે એક બ્લાઇન્ડ, ડેફ અને બેરલી પ્રોડ્યુસ સાઉન્ડ ફોર કોમ્યુનિકેશન. થેન્ક યુ વેરી મચ, કે થોડાક જે શબ્દો એને ટચ એન્ડ થેરાપીથી જે શીખ્યું હતું એવા થોડાક શબ્દો એ બોલી શકતી હતી. I began writing poems and stories. હવે એણે પોતાની કલ્પનાથી નાની નાની પોએમ્સ અને સ્ટોરીઝ લખવાનું શરૂ કર્યું. Shortly before my examination, I lost my father. અને ત્યારબાદ ટૂંકા જ સમયમાં પરીક્ષા પહેલા she lost her father. એના પિતા મૃત્યુ પામ્યા. તો આ એના માટે ખૂબ જ દુઃખદ ઘટના હતી. Now write down some short questions. Question number 1. Helen was deaf and blind by birth. True or false? Number 2. Helen couldn't learn to speak because dash dash dash. Complete the sentence. Number 3. What was Miss Sullivan? Number 4. What was the first exciting experience for Helen? Number 5. Which game awakened Helen's soul? S-O-U-L, soul. Number 6. What did Helen realize? 7. How was Helen connected with the world? 8. Everything around Helen was full of life
love, and joy when dash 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 complete the sentence. Number 9. On what was the second stage of learning based? 10. Helen learned to speak by imitating her sister. True or false? 11. When was Helen delighted? 12. With whom did Helen start talking? 13. What was a miracle? 14. Study was like a burden. Burden means bojaru. Like a burden for Helen. True or false? 15. Helen remembered everything because dash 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 complete the sentence. 16. Helen not only learned to read with dash but also with dash. 17. How did Helen become a well-educated person? 18. Which incident shows बतावे છે shows that Helen was a confident person? 19. Helen's loneliness began to disappear when dash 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 complete the sentence. 20. Which was a great achievement for Helen? Number 21. What did Helen begin to write? 22.
which mishap એટલે દુર્ઘટના. Which mishap did she face before her exam? So friends, write down the answers of these questions and note down the hard words from the rest of our unit. Thank you very much. Have a nice time.